नर्मदा डेममांथी छोड़ायेल पाणी मामले राजकारण शुरू थयुं छे। नर्मदाना पूर मुद्दे कांग्रेसे सरकार सामे बायो चढ़ावी छे। आजे गुजरात कांग्रेस द्वारा राज्यपाल ने आवेदन पत्र आपवामां आव्युं छे। कांग्रेसना प्रतिनिधिमंडळे राज्यपाल ने मळीने आवेदन पत्र आप्युं छे। गईकाले आपणा देशना वडाप्रधान श्री गुजरातमांथी एमणे विदाय लीधी। सतत बे दिवस अहींया हता। सौनी अपेक्षा हती कि आपणा गुजरातना गुजराती वडाप्रधान श्री छे अने गुजरात में बे दिवस रोकावाना छे त्यारे नर्मदा अने भरूच जिल्ला में पारावार तबाही मची छे त्यां पोते मुलाकात लेशे। लोकोना दुखदर्द सांभळीने जे मजाक जेवुं पेकेज अपायुं छे एना बदले सारा पेकेजनी जाहेरात करशे। अमारी पण एज अपेक्षा हती। कमनसीबे वडाप्रधान श्री भरूच के नर्मदा न गया त्यारे आजे अमे माननीय राज्यपाल श्री के जेवो बंधारणीय वड़ा छे एमने कांग्रेस पक्ष तरफ थी मळीने जे वास्तविक परिस्थिति छे, कारण के कांग्रेस पक्ष वती आगेवानो अमारा कांग्रेस पक्षना नेता अमित भाई, उपनेता शैलेश भाई सहित भाई तुषार भाई चौधरी, हिम्मत भाई, बिमल भाई बधा स्थळ पर जईने आव्या हता। अने अमारा भरूच जिल्लाना अने नर्मदा जिल्लाना आगेवानो जे सतत लोकोनी वच्चे रह्या छे एमना सहित सीनियर आगेवानो गवर्नर साहेबने मळीने एक जवाबदार रचनात्मक विरोध पक्ष तरीके केटलाक मुद्दाओ एमना सामे मूक्या छे। हूँ पोते कांग्रेसनी सरकार हती एमां नर्मदा विभागनो मंत्री रह्यो छुं अने एटले बराबर जाणुं छुं के 19 लाख क्यूसेक्स पाणी छोड़वानी आवश्यकता न उभी थाय। ए सरकारी आंकड़ा मुजब 18,60,000 क्यूसेक्स पाणी छोड़ू, एटले 19 लाख क्यूसेक्स पाणी छोड़वानी जरूरियात न उभी थाय। आपणे सुप्रीम कोर्ट में पण नर्मदा डेमना जरूरियात में एक मुख्य दलील एज हती कि नर्मदाना नीचेना विभागों में जे पूर होनारत थाय छे एने कंट्रोल करवानी सिस्टम अमे करीए छे अने एवी फूल प्रूफ सिस्टम के नर्मदामा जे उपरथी पाणी आवे छे इंदिरा सागर पूरो थाय ओवरफ्लो थाय ए पछी पाणी आवे 18 कलाक लागे ए पाणीने त्यांथी छूट्या पछी नर्मदा सुधी पहोंचता ए 18 कलाक दरमियान अहींथी पाणी टर्बाइनमां अने दरियामां छोड़िए એટલે ફ્લડ કંટ્રોલ થઈ જ જાય, ક્યારેય નીચે તબાહી થાય જ નહીં। પરંતુ હું નથી માનતો કે વડાપ્રધાનશ્રીએ પોતે સૂચના આપી હોય, પરંતુ સરકારે એમને વાલા થવા અથવા શું કારણો છે મને ખબર નથી, પાણી 17 તારીખે જ ઓવરફ્લો થશે ડેમ, કારણ કે મોદીજીનો જન્મદિવસ છે અને 17 તારીખે જ મુખ્યમંત્રીશ્રી પાણીના વધામણા કરવા જશે। આવું ક્યાંય કોઈ જગ્યાએ જોયું નથી કે અગાઉથી કોઈ બ્રહ્મજ્ઞાની માણસ હોય એને ખબર ના પડે કે કઈ તારીખે કેટલા વાગે ડેમ ઓવરફ્લો થવાનો છે, આ તો 17 તારીખ સમય પણ નક્કી અને એ સમયે ઓવરફ્લો કરવો છે માટે ટર્બાઈન બંધ કરી દો, પાણી છોડવાનું બંધ કરી દો, ઉપરથી પાણી આવતું હતું, આ કંઈ જ ધ્યાને ન લીધું। એટલે આ મેન મેડ ડિઝાસ્ટર, માનવ સર્જિત આપદા, કુદરતી આપદા નહીં। 2-3 દિવસ પછી નવું તુક્કો લાવ્યા કે વાદળ ફાટ્યું હતું, કોઈ પણ જગ્યાએ વેધર ડિપાર્ટમેન્ટના રેકોર્ડમાં ક્યાંય નથી કે ત્યાં વાદળ ફાટ્યું, અને કોઈ એવો ડુંગરો કે કોઈ એવી પરિસ્થિતિ વગર વાદળ ફાટતું હોય એવું નથી થતું, ને વાદળ ફાટ્યું એવો કોઈ દાખલો જ નથી। છતાં પાયા વગરની વાતો કરી છે ત્યારે અમે પહેલી માંગણી ગવર્નર સાહેબ પાસે કરી છે કે જો સરકાર સાચી છે કે ખોટી, જો સરકાર સાચી હોય અને એમણે કાંઈ ખોટું જ નથી કર્યું તો સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આ 19 લાખ ક્યુસેક્સ કેમ પાણી છોડવું પડ્યું એની તપાસ બેસારો। અને અમે કહીએ છીએ કે જો એ તપાસમાં સરકારને ક્લીન ચીટ મળશે તો ગુજરાતની જનતાની અમે માફી માંગીશું, પણ એવું છે જ નહીં, કારણ કે આ વિભાગનો હું મિનિસ્ટર રહ્યો છું, અધિકારીઓએ મને માહિતી આપી છે કે સાહેબ અમે કહેવરાયું હતું કે પાણી હવે ધીરે ધીરે છોડવું પડે, 6 લાખ 7 લાખ ક્યુસેક્સથી વધારે નહીં છોડીએ,
टर्बाइन चालू नहीं करिए तो मुश्किल थशे, पण 17 तारीखे ज ओवरफ्लो बतावो हतो एटले आ नथी कर्यो। आ एक मांगणी हती अमारी। बीजी मांगणी अमे करी छे, अमारा बधा ज नेताओ त्यां जईने स्थळ पर जोईने आव्या छे, एक मजाक समान पेकेज आप्युं छे। कैश डोल्स 3 दिवस आपीने बंद करी दीधा, आ कई प्रकारनी परिस्थिति थाय छे। उदार हाथे आवा समय ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી, ભુજાવદર અને સમઢિયાળામાં પૂર હોનારત થઈ, ઉદાર હાથે મદદ કરી છે લોકો। 1.25 લાખ રૂપિયામાં આખું ઘર પડી ગયું, એ નવું થાય ખરું કે? 2500 રૂપિયામાં જેનું બધું જ તણાઈ ગયું છે એનું ભલું થાય ખરું? જે ખેડૂતોનો પાક ઊભો હતો અને ઉપર પાણી ફળી વળ્યું છે, કેળના ખેતરો તમે જુઓ વિડીયો છે, સદંતર નુકસાન થયું છે, શું એનું નજીવી રકમમાં ભલું થાય ખરું? કોઈની 20 હેક્ટર જમીન હોય અને 2 હેક્ટરમાં જ રાહત આપવાની, આખી 20 હેક્ટર ધોવાઈ ગઈ છે એમાં 2 હેક્ટરમાં જ રાહત આપશો તો એ ખેડૂતનું ભલું થાય ખરું? 9 સાધ્ય જમીન કરવી પડે એમ છે, ઉપર રેત ફરી વળી છે। આપણે ભૂતકાળમાં ગુજરાત લેન્ડ ડેવલપમેન્ટ કોર્પોરેશન GLDC મારફત કરોડો રૂપિયા ખર્ચ કરીને આવા સમયે 9 સાધ્ય જમીનો કરી હતી। આ થવું જોઈએ। નાના પાન લારીના ગલ્લા લઈને ઉભેલા લોકો, નાના વેપારીઓની દુકાનોમાં પાણી ઘૂસી ગયું, સદંતર નાશ થયો છે એમના વેપાર ધંધાનો, એમને મદદ કરવાની એક વાત પણ આ પેકેજમાં નથી। તો વ્યવસ્થિત પેકેજ મળે એ અમે માંગ કરી છે। ગવર્નર સાહેબને કહ્યું છે કે આ મુદ્દાઓ છે, પશુધન તણાઈ ગયું છે, જે નર્મદાના કાંઠે હિન્દુ મોટા ભાગના આસ્થાથી જોડાયેલા સાધુ સંતોના આશ્રમો આવેલા છે, એ આશ્રમો સદંતર નુકસાન પામ્યા છે, એમને પણ સહાય કરવી જોઈએ એ અમે માંગણી કરી છે। સરકાર જાહેર નથી કરતી, એક પણ માણસનો જીવ એનાથી કિંમતી કંઈ જ ના હોઈ શકે। ત્યારે શુક્લતીર્થ પાસે એક આદિવાસી ભાઈ વસાવા એ પાણીમાં તણાઈ ગયા છે, અને એ આપ જે હું તો કઈ સરકારે કરેલા પાપના કારણે એક આદિવાસી ભાઈએ જીવ ગુમાવવો પડ્યો છે। સરકાર આ છુપાવી રહી છે, હજી સુધી એ પરિવારને વળતર પણ પહોંચ્યું નથી। અમારા મિત્રો જઈને ત્યાં મળીને આવ્યા છે, કેટલાક ન્યૂઝપેપરે પણ એની નોટ કરી છે। ત્યારે આ મુદ્દાઓની વાત અમે ગવર્નર સાહેબ પાસે કરી છે। ગવર્નર સાહેબે ખૂબ સારી રીતે શાંતિથી અમારી વાત સાંભળી છે અને એમણે ધરપત આપી છે કે સરકારને અમારું આવેદનપત્ર મોકલશે અને અમારી વાતને ગંભીરતાપૂર્વક લેવામાં આવે એવું કહેશે। હું આશા રાખું છું કે ગુજરાતની સરકાર અહંકારમાં ના રહે, આપણા ગુજરાતના અંદર આવું બને ત્યારે ઉદાર હાથે માનવતાથી, જ્યારે તમે વાઇબ્રન્ટ ગુજરાતમાં કરોડોને કરોડોના ઇન્વેસ્ટમેન્ટની વાત કરતા હો, ઉજવણી કરતા હો, તો અહીંયા તો એ આંકડાઓ છે વાઇબ્રન્ટના, એનો 0.25% નહીં એટલી રાહત આપશો તો એ લોકો માલામાલ થઈ જશે, તો આપે સરકાર એવી અમે માગણી કરીએ છીએ।